નમસ્કાર, હું છું મૌલિક પટેલ અને આજે આપણે વાત કરવાના છીએ મેનેજ રિસોર્સ વિશે. મેનેજ રિસોર્સની અંદર ટેક્સ રિસોર્સ કેવી રીતે એડ કરવા એની આપણે વાત કરવાના છીએ. તો અહીંયા આગળ સૌથી પહેલા તો ટેક્સ રિસોર્સ જે છે એ રિસોર્સ આપણે નોટપેડની અંદર એટલે કે ટેક્સ ડોક્યુમેન્ટની અંદર બનાવવા પડશે કે જેનું ફાઇલ એક્સટેન્શન .txt ફાઇલ હશે. તો એના માટે સૌથી પહેલા તો આપણે એક ફાઇલ ક્રિએટ કરી લઈશું અને પછી આપણે ફાઇલને ક્યાં મૂકવાની છે એ આપણે જોઈ લઈએ. જેમ કે અહીંયા આગળ આપણે બોર્ડ ઉપર એક લોંગ પ્રેસ કરીશું તો એની અંદર ન્યૂ ઉપર ક્લિક કરી લઈએ. ન્યૂ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમે જુઓ છો તો ઘણા બધા ઓપ્શન્સ આપણને જોવા મળે છે. બીટમેપ ઇમેજ, ઓપન ડોક્યુમેન્ટ, ડ્રોઈંગ, એવી રીતે છેલ્લેથી બીજું છે ટેક્સ ડોક્યુમેન્ટ. તો આપણે ટેક્સ રિસોર્સની જ્યારે જરૂર હોય ત્યારે ટેક્સ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરીશું. તો એની ઉપર ક્લિક કરી લઈશું તો અહીંયા આગળ આપણી એક નવી ફાઇલ જે છે એ જોવા મળશે, ન્યૂ ટેક્સ ડોક્યુમેન્ટ. જે ફોલ્ડર બની ગયું છે એની ઉપર ડબલ ક્લિક કરી એને ઓપન કરી લઈશું. ઓપન કરી લેશો એના પછી અહીંયા આગળ તમને કર્સર જોવા મળતું હશે. એ કર્સર દ્વારા અહીંયા આગળ આપણે લખવાનું છે. લખવા માટે આપણે કીબોર્ડનો જે યુઝ કરીએ છીએ એ કરી શકીએ લેપટોપમાંથી, અથવા તો અહીંયા આગળ જે એનું વર્ચ્યુઅલ કીબોર્ડ છે એનો ઉપયોગ કરી શકાય. અહીંયા હું ક્લિક કરીને કીબોર્ડ જે છે એ ઓપન કરું છું. કીબોર્ડ ઓપન થઈ ગયું છે. હવે અહીંયા આગળ આપણે જે કંઈ બી લખવું છે લખી શકીએ. જેમ કે એક્ઝામ્પલ હું લખું છું Gyankunj 2.0. તો આ ફાઇલ જે છે એ હું સેવ કરી લઉં. તો ફાઇલમાં જઈશ, એમાં આવશે સેવ. તો સેવ ઉપર ક્લિક કરી લઉં છું. તો આ ફાઇલ આપણે સેવ થઈ ગઈ છે. હવે આ ફાઇલનું નામ આપણે ચેન્જ કરવું હોય તો એ ફાઇલનું નામ પણ ચેન્જ કરી લઈએ. જેમ કે નામ ઉપર આપણે ડબલ ક્લિક કરીશું તો એ નામ પણ ચેન્જ કરી શકાય. તો અહીંયા આગળથી કીબોર્ડ ફરી ઓપન કરીએ. એ ફાઇલનું નામ જે છે એ બદલી લઈએ અત્યારે હાલ. ધારો કે આપણે એનું નામ આપી દઈએ છીએ ટેસ્ટ રિસોર્સ. તો આ થઈ ગયું ટેસ્ટ રિસોર્સ. અહીંયા આપણે ક્લિક કરશો એટલે આ સેવ થઈ જશે. હવે આ ફોલ્ડર જે છે એ આપણા ટેક્સ રિસોર્સની અંદર કેવી રીતે એડ કરવું તો એના માટે સૌથી પહેલા તો આપણું સોફ્ટવેર જે છે ઓપન કરી લઈએ. એ ઓપન કર્યા પછી અહીંયા આગળ બીજો ઓપ્શન છે રિસોર્સિસ, એની ઉપર ક્લિક કરી લઈશું. તો અહીંયા આગળ રિસોર્સિસ જોવા મળશે. એ રિસોર્સની અંદર કયા કયા રિસોર્સિસ અવેલેબલ છે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા આગળ ઇંગ્લિશ માટે એનિમલ્સ, બર્ડ્સ, ક્લોથ્સ, કલર્સ, ડેટ્સ એવા ઘણા બધા રિસોર્સિસ અવેલેબલ છે. હવે આની અંદર જ્ઞાનકુંજ 2.0 નામનું કોઈ અહીંયા આગળ રિસોર્સ જોવા નહીં મળે. એટલે કે હમણાં હાલ જે આપણું ટેસ્ટ રિસોર્સ હતું એનું અહીંયા આગળ ફોલ્ડર ક્યાંય આપણને જોવા નહીં મળે. એ ફોલ્ડર આપણે કેવી રીતે એડ કરી શકીએ એના માટે આપણે જવાનું છે મેનેજ રિસોર્સની અંદર. મેનેજ રિસોર્સની અંદર જઈશું, એમાં સેકન્ડ લાસ્ટ ઓપ્શન હશે ટેક્સ રિસોર્સિસ. એની ઉપર આપણે ડબલ ક્લિક કરી લઈશું એટલે આ રીતે આપણને એનું મેનુ જોવા મળશે. હવે આપણે અહીંયાથી સોફ્ટવેર જે છે એને મિનિમાઇઝ કરી લઈએ. હવે આ જે પણ ફાઇલ છે એ ફાઇલની સાથે હવે આપણી ફાઇલ એટલે કે ટેસ્ટ રિસોર્સ જે છે એને અહીંયા આગળ મૂકી દેવાની છે આપણે. તો આ ફાઇલ ઉપર આપણે લોંગ પ્રેસ કરીશું એટલે ઘણા બધા ઓપ્શન આવશે. તેમાંથી કોપી કર્યા પછી અહીંયા આગળ જઈ લોંગ પ્રેસ કરીશું. આની અંદર આપણે કરી દઈશું પેસ્ટ. તો અહીંયા આગળ પેસ્ટ ઉપર ક્લિક કરી લઈશું. અહીંયા આગળ આવશે ઓપ્શન કન્ટિન્યુ, એની ઉપર ક્લિક કરી દો. કન્ટિન્યુ પર ક્લિક કરવાથી અહીંયા આગળ આવશે ફાઇલ ઓપરેશન, એમાં આપણે યસ આપી દઈશું. યસ પર ક્લિક કરશો એટલે આપણી ટેક્સ રિસોર્સ એટલે કે આપણું ટેસ્ટ રિસોર્સની જે ફાઇલ છે એ અહીંયા આગળ આવી જશે. હવે આપણે અહીંયાથી આ જે વિન્ડો છે એને ક્લોઝ કરી લો. એ ક્લોઝ કરી લીધા પછી સોફ્ટવેર એકવાર ઓપન કરી લઈએ છીએ. રિસોર્સ ઉપર ક્લિક કરું છું. એમાં ટેક્સ રિસોર્સ જે છે એની બાજુમાં અહીંયા ઉપરના એરો તરફ ક્લિક કરશો તો હમણાં જે રિસોર્સ હતા એ તો અવેલેબલ છે જ, અને આપણો રિસોર્સ એ છે ટેસ્ટ રિસોર્સ. એ આની અંદર એડ થઈ ગયું. એની ઉપર ક્લિક કરશો એટલે આપણે એની અંદર જે કંઈ પણ લખેલું હતું એ તમે જોઈ શકો છો જ્ઞાનકુંજ 2.0. એને આપણે અહીંયા લેવું હોય તો આ રીતે એને ડ્રેગ એન્ડ ડ્રોપ કરી લઈશું તો આ ફાઇલ અહીંયા આગળ આવી ગઈ. ઝૂમ કરવી હોય તો અહીંયાથી પકડીને ખેંચી શકાય, અથવા તો આપણે હાથ વડે એને ક્યાંય ફેરવવી હોય તો ફેરવી શકીએ છીએ. તો આ રીતે આપણે જે ટેક્સ રિસોર્સિસ છે એ એડ કરી શકીએ છીએ. તો આ થયા આપણા ટેક્સ રિસોર્સ. તો આ રીતે આપણે બીજી કોઈ પણ ફાઇલ આની અંદર આપણે જેટલું પણ લખવું હોય, જેટલા પણ શબ્દો ઉમેરવા હોય એટલા શબ્દો ઉમેરી શકીએ છીએ. તો આ રીતે આપ ટેક્સ રિસોર્સ જે છે એડ કરી શકો છો. થેન્ક યુ વેરી મચ.